નમસ્કાર મિત્રો, ગુજરાતના માર્કેટ ભાવમાં આપનું હાર્દિક સ્વાગત છે। મિત્રો, આજે 19 ઓક્ટોબર અને સોમવારના ગુજરાતના બધા માર્કેટ યાર્ડોમાં કપાસના ભાવ વિશે વાત કરીશું। તે પહેલા મિત્રો, જો તમે દરરોજ આપણા ગુજરાતના કપાસના ભાવ જાણવા માંગતા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ બટનને પણ પ્રેસ કરી લેજો, જેથી રોજ કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે। હવે મિત્રો, આપણે ગુજરાતના માર્કેટ યાર્ડોના ભાવો વિશે જાણી લઈએ। ગુજરાતમાં સિદ્ધપુર, રાજકોટ, ભાવનગર, જામનગર, અમરેલી, ગોંડલ, બોટાદ, વિસનગર, મોરબી, મહુવા, તળાજા, હળવદ, કપડવંજ, જેતપુર, પાટણ, વાંકાનેર, જસદણ, સાવરકુંડલા, વિસાવદર, જામજોધપુર, અંજાર, ધ્રોલ, મોડાસા, વિજાપુર, માણસા, વિરમગામ, બાબરા, ધોરાજી, રાજુલા, પાલીતાણા, ચોટીલા અને મોડાસાના નીચા તથા ઊંચા ભાવો આજે આ મુજબ રહ્યા હતા। તમારો આજનો દિવસ શુભ રહે અને જો તમને અમારો વિડીયો ગમે તો લાઈક આપજો અને તમારા મિત્રોને શેર કરજો, એટલે મોટા ભાગના લોકો આ ભાવનો ફાયદો લઈ શકે। ધન્યવાદ।